જો પ્રકરણ 3 માં સંખ્યા સાથે રમતમાં સ્વાધ્યાય 3.6 માં આપણે કાલે પહેલા દાખલાના લગભગ અમુક દાખલા કર્યા હતા. A B C D અને એક બે દાખલા તમે ગણ્યા તે અને લગભગ બધાને આવડ્યા. શું મેળવવાનું છે? ગુસા. ગુસા એટલે ગુરુતામ સામાન્ય અવયવ. રેડી? તો એ બધાને મેળવતા આવડે. તો કે A થી માંડીને F સુધીના દાખલા છે ને એમાં બધામાં ખાલી 2 જ રકમ છે ને, અને એ પ્રમાણે લગભગ આપણે એક બે દાખલા ગણ્યા અને એક બે દાખલાની તમે પ્રેક્ટિસ કરી અને લગભગ બધા સાચા પડ્યા છે. બરાબર? તો આજે છે એ થોડોક આપણે અલગ દાખલો છે જી, જે આપ્યો છે 70, 105 અને 75. બીજું એ કે એકી અને બેકીની ઓળખ પડી ગઈ બધાને, એ ઓળખતા આવડે એટલે લગભગ એ પ્રમાણે ભાગ પાડતા આવડે, એટલે કે નિસરણી કરતા આવડે. અને નિસરણી કરતા આવડે, નિસરણી સાચી હોય તો લગભગ દાખલામાં ક્યાંય ભૂલ પડે પણ સાચું શું હોવું જોઈએ? નિસરણી એટલે કે અવયવો. અને કેવા અવયવો? અવિભાજ્ય. આજે આપણને આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવો લઈએ તો એક છે 70, 105 અને 175. આ જે સંખ્યાઓ આપી છે એ સંખ્યાના આપણે અવિભાજ્ય અવયવ મેળવવાના. 70 એકી છે કે બેકી? 70 એકી કે બેકી? જયપાલ, 70 એકી છે કે બેકી? બેકી સંખ્યા. કેમ કે એકમનો અંક 0 છે, 0 છે એટલે કેવી સંખ્યા ગણાય? બેકી સંખ્યા. થોડુંક આપણે રફકામની જરૂર પડશે એટલે રફકામ લઈ લઈએ. સિત્તેર ને આપણે બેકી સંખ્યા હોવાથી કેટલા વડે ભાગવાના? 2 3 2 5 તો 2 ભાગ પડતાની સાથે કેટલા મળે છે? 35. કેવી સંખ્યા છે? એકી કે બેકી? દુર્મિકા, એકી સંખ્યા છે. એકી સંખ્યા હોય તો એનો ભાગ આપણે એકી સંખ્યા વડે જ પાડવો પડે. પેલી એકી સંખ્યા કઈ? 3. હવે જો તમને ચાવી યાદ હોય તો લગભગ આપણને ભાગ પાડવાની ખબર પડી જાય કે 3 ની ચાવી એવું કહે છે કે આપેલી સંખ્યાના સરવાળાને 3 વડે ભાગી શકતા હોય તો સંખ્યાને 3 વડે ભાગી શકાય. 3 ને 5 8 થાય ને 8 ને તમે 3 વડે ભાગી શકો? ન ભાગી શકાય, એટલે એને 3 વડે ભાગી શકાય નહીં. બીજું એ કે 5 ની ચાવી યાદ કરો કે 5 કે 0 હોય એકમનો અંક તો 5 વડે નિશેષ ભાગી શકાય. એટલે આ સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકીએ. 5 7 થોડું ટૂંકમાં આપણે યાદ રાખવાનું, કેમ કે લાંબી ગણતરી આપણને પરીક્ષામાં બહુ ઉપયોગી ઓછી થાય, કેમ કે સમય ઓછો હોય અને ઝડપથી ગણવાનો હોય. 7 અવિભાજ્ય સંખ્યા છે, યાદ કરી લેવાનું એટલે 7 એકાને 7. હવે 105 નો એકમનો અંક 5 છે, પણ આપેલી સંખ્યાના અંકોના સરવાળાને જો 3 વડે ભાગી શકાય તો સંખ્યાને 3 વડે ભાગી શકાય. અને 3 વડે શા માટે ભાગવાની? કેમ કે સંખ્યા એકી છે અને નાનામાં નાની એકી સંખ્યા કઈ છે? 3 છે. સંખ્યાનો સરવાળો થાય છે 6 અને 6 ને 3 વડે ભાગી શકાય, એટલે આ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકશું. એટલે 105 ભાગ્યા 3 3 5. અહીંયાથી આપણને સેમ અવયવ મળવાના છે 3 અને 35. 35 ના અવયવ તો અહીંયા આપેલા જ છે. બેઠે બેઠો અહીં કોપી મારજો. 7 એકાને 75 એકી કે બેકી? કૃષ્ણ, એકી સંખ્યા. એકી સંખ્યા એકમનો અંક એ નથી જોતા, એકમનો અંક 5 છે. બીજું એ કે સંખ્યાના અંકોનો સરવાળો કરો જો 3 વડે ભાગી શકાતું હોય તો કે 7 ને 1 8, 8 ને 5 13. 13 ને આપણે 3 વડે નિશેષ ભાગી શકશું. 13 ને 3 વડે નિશેષ ભાગી શકાય, એટલે કે 13 છે 3 ના ઘડિયામાં ક્યાં આવશે? નથી આવતા. તો 5, અને 5 નો નિયમ તો યાદ જ છે કે છેલ્લે 5 હોય તો એને 5 વડે ભાગી શકાય. એટલે 175 ભાગ્યા 5 3 બચો કેટલા મળ્યા? 5 35 નું હતું એનું એ જ મળ્યું. 5 7 35 અને 7 એકાને 7. હવે લઈએ 70 ના અવિભાજ્ય અવયવોની યાદી બનાવી લઈએ કે 70 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? 2 × 5 × 7. ત્યાર પછી 105 ના અવિભાજ્ય અવયવ
કયા કયા મળ્યા? 3 × 5 × 7. ત્યાર પછી 175 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? 5 × 5 × 7. હવે શું કરવાનું છે તો કે 70, 105 અને 175 ના સામાન્ય અવિભાજ્ય અવયવ કયા કયા મળશે તો કે આપણે શોધીએ. જે સંખ્યા છે એને રાઉન્ડમાં લઈ લઈએ. એક તો 5 અને બીજું એ યાદ રાખવાનું કે ત્રણેયમાં સરખા હોવા જોઈએ. 2 માં સરખા હોય તો ચાલે નહીં. બીજા 7 3 સંખ્યા સરખી મળી 5 × 7. હવે તેથી 70, 105 અને 175 ના ગુસાઅ 5 × 7 એટલે કે 35. સમજાય છે? આવડશે? એકી સંખ્યા હોય કે બેકી સંખ્યા હોય અવયવ પાડતા આવડે એટલે દાખલો આવડે. બીજું એ કે સંખ્યા ભલે ગમે એટલી તમને આપી હોય, 2 આપી હોય કે 3 આપી હોય કે 4 આપી હોય, 5 ગમે એટલી આપી હોય, પણ જો તમે એની નિસરણી સાચી કરશો તો ગુસા મેળવવામાં તકલીફ નહીં થાય અને ગુસા ખોટો નહીં મળે, સાચો મળશે. પણ ખાસ યાદ રાખવાનું કે નિસરણી જે છે એમાં ભૂલ થવી જોઈએ નહીં. બીજું એ કે મેં એ તમને કીધું છે મારા નિયમ મુજબ કે સંખ્યામાં પહેલા નાની સંખ્યા પછી જ મોટી સંખ્યા લેવાની, મોટા પછી નાની નહીં લેવાની, જેથી કરીને કર્મ જળવાઈ રહે અને ક્રમ જળવાઈ રહે એટલે દાખલામાં બને ત્યાં સુધી ભૂલ ઓછી પડે. સમજાય?